ગીર સોમનાથ જિલ્લાના કોડીનારથી 12 કિલોમીટર દૂર આવેલા એક ગામમાં 9 વર્ષીય બાળકી સાથે દુષ્કર્મ ગુજારી તેની હત્યા કરવાના ચકચારિત પ્રકરણમાં પોલીસ દ્વારા ધરપકડ કરાયેલા નરાધમને ફાંસીના માછડે લટકાવવાની માંગણી ઉઠવા પામી છે। કોડીનારના નાનકડા ગામમાં નરાધમે મોબાઈલમાં અશ્લીલ વિડીયો જોયા બાદ 9 વર્ષીય બાળકી સાથે દુષ્કર્મ ગુજારી તેની હત્યા કરી નાખી હતી। આ હત્યારા સામે તાત્કાલિક કેસ ચલાવી તેને ફાંસીના માછડે ચડાવી દેવામાં આવે તેવી માંગણી परिवार अने ग्रामजनो करी रह्या छे। दीकरी 9 वर्षनी हती, एनी एक लाश मळी हती। अमने पुलिस ने जो एनी इन्फॉर्मेशन सरपंच थी मळी हती कि एक लाश अहीं पड़ेली छे, और पुलिस त्यां तरत पहोंचीने आखो जे क्राइम सीन जोईने, क्राइम सीन ने जे एने प्रोटेक्ट करीने ए बधा पुरावा एने इन्क्वेस्ट पंचनामा ए बधा करीने, और અમારે જે સકમંદ રીતે જે એક સામજી કરીને એક આ જંથરાકણી ગામનો જ માણસને પકડ્યો હતો, ઓર એ સામજીને પછી ફરીથી જે વધુ પુરાવાને આધારે ખબર પડી કે સામજી જ આરોપી હતો, અને એના જે નિવેદન લેવાના આધારે એને જે પૂછપરછ કરતા જે આખો ગુનો પણ કબૂલી લીધો એ કઈ રીતે કરેલો છે, ઓર આ આખા બનાવમાં શું શું પુરાવા લેવાના છે, ડીએનએ ટેસ્ટ કરાવવાનો છે, પછી ક્રાઇમ સીનનો રિકન્સ્ટ્રક્શન કરાવવાનો છે, ડિસ્કવરી પંચનામા કરાવવાના છે, એ આખી ડિટેલમાં અમારી તપાસ જે છે આ એસપી સાહેબની અને મારી અને ડીઆઈજી સાહેબની જે સુપરવિઝનમાં એક એક વસ્તુ જે સાહેબ પોતે જોશે, સિનિયર અધિકારી પોતે જોવે છે, અને એમાં વહેલામાં વહેલા ચાર્જશીટ થાય ઓર વહેલામાં વહેલા એમાં ટ્રાયલ ચાલુ થઈને કન્વિક્શન થાય એની અમારી એવી અમારી પ્રયાસ રહેશે। और एम जे जे पीएम करायो तो फोरेन्सिक पीएम करायो तो जामनगर थी, और एम पण डीएनए सैम्पल ने बधा लेवामां आव्या हता। ओ जे आरोपी ना मोबाइल नी जे जे सर्च हिस्ट्री जोवा पछी खबर पड़ी कि घणा बधा जे एना अश्लील विडियो जोता हतो, तो मारी समाज थी विनंती छे कि तमारा जे पण विस्तार में तमारे कोई पण एवो माणस जे तमे देखातो होय, जे खरेखर तमे एवो कृत्य करी सके एवो लागतो होय, तो तरत तमे पुलिस ने जाण करो। जे कम्युनिटी पुलिसिंग नो जे मेन मीनिंग होय छे कि जे पुलिसिंग खाली जे पुलिस नो काम नथी, आ जे जे गामना माणसो पर जे मळीने एने पुलिस मळीने बधा पुलिसिंग करशे, તો આપણે આ બધા માણસોને વોચફુલ રહેવાનું છે, એન્ડ કોઈ પણ એવો શકમંદ માણસ યા કોઈ પણ એવો માણસ જે જે એવો કોઈ ક્રિમિનલ રેકોર્ડ ધરાવતો હોય ઓર એની કોઈ ક્રિમિનલ એનો જે મૂવમેન્ટ થાય, તો આ બધી જે પોલીસને જાણ કરવાની અને પોલીસને માહિતી આપશો તો એવા બનાવ અટકાવી શકીએ, આપણે ગામને લેવલ ઉપર અટકાવી શકીએ અને પોલીસ પણ એને અટકાવી શકે એવી મારી વિનંતી છે। જે બપોરે કોડીનાર પોલીસને હકીકત મળી કે અહીંયા કોડીનાર પોલીસ સ્ટેશનનાથી 15 કિલોમીટર દૂર ચંત્રાખડી ગામમાં એક ડેડ બોડી મળી છે, અને ડેડ બોડી 9 વર્ષની બાળકની છે, છોકરી છે, ગર્લ ચાઇલ્ડ છે। આ ડેડ બોડી મળ્યા પછી પોલીસે તાત્કાલિક ત્રણે ગામ આખામાં પૂછપરછ ચાલુ કરી, અને એમની મધરનો સંપર્ક કરતા આ દીકરી જે છે 10 વાગ્યાથી ઘરેથી નીકળી ગઈ હતી અને રમવા માટે નીકળી ગઈ હતી, અને ત્યાર પછી એમનો શક એવો હતો કે કોઈ વ્યક્તિએ એની સાથે કંઈક દુષ્કૃત્ય કર્યું છે, દુષ્કર્મ કર્યું છે અને એનું ડેથ થયું છે। ત્યાર પછી અમે ડેડ બોડી જે છે એ લઈ અને ફોરેન્સિક મેડિકલ એક્સપર્ટ ઓપિનિયન લઈ, અને હવે અમે એક વ્યક્તિ પણ રાઉન્ડ અપ કર્યો છે અત્યારે, જે એના ગામનો જ છે, અને આગળની તપાસ પોલીસ કરી રહી છે અત્યારે। અત્યારે પોલીસને એવો શક છે કે આ રેપ વિથ મર્ડરનો કેસ છે। પોલીસ તરફથી અમે આ કેસમાં જેટલી ઝડપથી તપાસ થાય એટલી ઝડપથી તપાસ કરી રહ્યા છીએ, થોડાક સ્ટ્રોંગ એવિડન્સ પણ અમને મળી રહ્યા છે અત્યારે, અને આમાં મેક્સિમમ પનિશમેન્ટ થાય એ પ્રકારે અમે આખી તપાસ કરાવીશું અને કાર્યવાહી પૂર્ણ। આ બધી વસ્તુ ઇન્વેસ્ટિગેશનમાં વધારે ડિટેલમાં આપને કહી શકશું, પણ જે પ્રાથમિક દ્રષ્ટિએ અમને મળ્યું છે કે અહીંયા ડેડ બોડી ફેંકવામાં આવી છે, હત્યા આ જગ્યાએ નથી થઈ, બાકીની વિગતો તમને ઇન્વેસ્ટિગેશનમાં કહીશ નહીં। પ્રાથમિક દ્રષ્ટિએ અમને એમાં 2-3 સ્ટ્રોંગ વિટનેસ અને સ્ટ્રોંગ એવિડન્સ મળ્યા છે, એટલે અત્યારે તો એક જ આરોપી છે એવું અમે માનીએ છીએ, અને એ આરોપી અમે રાઉન્ડ અપ પણ કરી લીધો છે। વધારે ડિટેલ એની ટેકનિકલ એનાલિસિસ સાથે કરીશું, અને અમે પુરાવા અત્યારે ભેગા કરી રહ્યા છીએ, ફોરેન્સિક ડોગ સ્કોડ એની તમામની મદદ લઈ રહ્યા છીએ, રાજ્ય સરકારની પણ સૂચના છે આમાં કે આમાં મેક્સિમમ કન્વિક્શન થાય જે ભારતીય કાયદામાં જે જોગવાઈ છે મુજબ એવા પ્રયત્નો પોલીસ કરશે। એનું ફોરેન્સિક પીએમ અમે કરાવવાના છીએ, અને ફોરેન્સિક પીએમ માટે ટીમ અમે જામનગર મોકલી રહ્યા છીએ, પીએમ આવ્યા પછી આપણને એકદમ સ્પષ્ટ કહી શકશું, પણ અત્યાર સુધી હથિયારનો બોડી ઉપર કોઈ માર્ક કે ઇન્જરી માર્ક નથી।
આક્રોશ તો ઘણો બધો હતો ને આજે રેલી પણ કાઢવામાં આવી હતી. તમામ ગામ લોકો એકજૂટ છે અને દરેકની એક જ ઈચ્છા છે કે ભાઈ આરોપીને કાં તો અમને સોંપી દો અથવા તો સરકાર છે એ ઝડપથી કાયદાકીય કાર્યવાહી કરી અને આ ભાઈને ફાંસી અપાવી દે. ઘટના બની બહુ દુઃખદ ઘટના છે અમારા ગામ માટે અને ગામની દીકરી માટે, બરાબર. અને અમારો આક્રોશ એવો જ છે કે અમારે આરોપીમાં કડક ને કડક સજા થાય અને વહેલી તકા સજા થાય એ માટે અમે આજ કોડીનાર પર ગયા હતા. નાથી કોડીનારથી રેલી રૂપે અમે અહીંયા બોડીને જંત્રાકડી સુધી પહોંચાડી. અમારી સાથે પોલીસ સ્ટાફ પણ હતો, મીડિયા પણ અમારી સાથે હતું અને અમે જે એને સમાધિ રૂપે સમાધિ દીધી છે ત્યાં સુધી અત્યાર સુધી અમારી સાથે પબ્લિક રહી છે અને ગામ અમારું અમારી સાથે છે. બસ મહિલાઓની માંગણી એવી હતી કે કાં અમને આરોપી સોંપી દો ને કાં એને ફાંસીની સજા આપો. ખાસ કરીને આવી જે ઘટના બની છે જંત્રાખડી ગામમાં, કે આ વિસ્તારમાં ભૂતકાળમાં ક્યારેય આવી ઘટના નથી બની અને પોલીસ તંત્ર દ્વારા ઘટનાની જાણ થતાં જ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને તમામ પુરાવાઓ પણ લઈ લીધા છે. આદરણીય ગૃહમંત્રી હર્ષ સંઘવીજી દ્વારા પણ સૂચના આપવામાં આવી છે કે વહેલી તકે એમનો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલે અને દાખલારૂપ એમને સજા, જે અહીંયાના લોકોની માગણી છે એવી સજા થાય એવા અમારા પ્રયત્ન રહેશે. અને સરકાર પણ, ખાસ કરીને હમણાં સુરતનો બનાવ બન્યો હતો ત્યારે પણ તમે જોયું હશે કે સરકારે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી અમને એમને ફાંસીની સજા અપાવી. એવી રીતે આ ઘટના પણ આવનારા સમયમાં કોઈ વિચાર પણ ન કરી શકે કે આવું કૃત્ય કરવાનું, ત્યારે સરકાર એના તરફથી તમામ પ્રયત્ન કરતી રહેશે. એના મમ્મી એમ કેસ કે સેવ લેવા ક્યાંથી ગઈ હતી 10:30 ગાળામાં, તો સેવ લઈને પાસે આવી નહોતી. 10:30 ગાળામાં ગઈ હતી તો આવી નથી. 11 વાગે એને મમ્મીને આ ગોતવા આવ્યા તો ત્યાં નહોતી. પછી એની આખા ગામમાં ગઈ હતી તો ક્યાંય જોયું. છોકરો આ બાજુ આવ્યો હોય તો એને જોઈ તો એના મમ્મીને કીધું. બસ આમ પટાણે છે એ સ્થિતિમાં હતી. મારો જેઠનો દીકરો એને ફાંસીની સજા સાહેબ કાલ દઈ દો. અમારે એને તમે કૂતરાને નાખો તો કૂતરાને નાખી દો, નદીમાં નાખો તો નદીમાં નાખો, ગટરમાં નાખો તો ગટરમાં નાખી દો. અમારે એને નો જ જોઈએ, સંતરાખડીમાં નો જ જોઈએ. અમારે નહીં આવું કર્યું એટલે સાહેબ, આવું કર્યું બાળકી માથે. એ તો બાળક હતું ને, એ તો થોડું સમજે. આ કહેવા માટે સાહેબ કે અમારે નો જોઈએ. ગામ આ કારણથી છે ભેગું થયું છે અત્યારે. અમારા ગામમાં કે નાના બાળકી ઉપર બાળ હત્યાના કેસમાં રેપ કરવામાં આવ્યો, જેના કારણે ગામ આખામાં આક્રોશ છે અત્યારે કે ફાંસીમાં ફાંસીની સજા થવી જોઈએ, કડકમાં કડક સજા થવી જોઈએ. અત્યારે મેં અત્યારે પોલીસ સ્ટેશન કોડીનારમાં એસપી સાહેબ અમારી ગામની મુલાકાતે આવ્યા હતા. એસપી સાહેબે બહુ સારો જવાબ આપ્યો અને સારો પ્રયત્ન કર્યો છે કે એને કડકમાં કડક સજા થાય એવી હું લાગણી આપીને ગયા છે.